આવો મહારાજ રે હે મારા દ્વારિકાના નાથ રે હે તને મળવા અધીરી મોરાર રે હે મારા દ્વારિકાના નાથ રે. પછીની કડી એવી છે કે સકળ આ જગતની બધી સડકું જાતી એક દ્વારિકા ધામ. ત્યાં બધાયની રસ્તાઓ તો એક દ્વારકા ધામ જ જાય. આપણે બધા જવાના તો 4 ધામમાં એક ધામ એટલે દ્વારકા. ઇન્ડિયાનું 4 ધામમાં એક ધામ એટલે દ્વારકા. આવવું તો પડે 4 ધામ પૂરા કરવા માટે. તો એની બધાની સડકું તો દ્વારકા જ જાતી એમ કે સકળ આ જગતની આવી સડકું જાતી એક જ દ્વારિકા ધામ. સકળ આ જગતની સડકું જાતી એક જ દ્વારિકા ધામ. એ કુલોહિયા હે અમે આયર તારા એ કુલોહિયા હે વાલા આયર તારા અમે તો ગોવિંદ માં ગુલતાન રે તમે રમવા આવો મહારાજ રે હે મારા દ્વારિકાના નાથ રે. એના પછીનો અંતરો કે વનરા વનમાં વિઠલા આપણે વનરા વનમાં વાલા આપણે રમતા હતા તેથી રંગ ભરીને રાસ. વનરા વનમાં આપણે જેથી રાસ રમતા હતા તેથી રંગ ભરીને રાસ રમતા હતા. તેથી આયરાણીઓ અગણિત ઉમટી. આયરાણીઓ અગણિત ઉમટી. કોને ખબર હતી કે મેં તમને હમણાં અહીંયા એક વસ્તુ સમજાય ને તો 16,000 પછી 35,000 45,000 અને પછી 51,000 છેલ્લે કોઈને ખબર જ નહોતી કે કેટલા બેનો છે એટલે અગણિત શબ્દ એમાં આવ્યો. એ તો પેલા લખાઈ ગયો તો સાચો તો ખબર થોડી આ જ શબ્દ સાચો પડવાનો. કે વનરા વનમાં હેવાલાયા પણ એ રમતા તા રંગ ભરી રાસ. આ વનરા વનમાં એ કાનુડાયા પણ એ રમતા તા રંગ ભરી રાસ. કે તેથી આયરાણિયું અગણિત ઉમટી. આયરાણિયું હે અગણિત ઉમટી. આ કાનુડા તારે આકાજ રે એ તમે રમવા આવો મહારાજ રે એ મારા દ્વારિકાના નાથ રે. અને એના પેલાનો રાસ એટલે કે વ્રજવાણીનો રાસ અને પછીનો આ રાસ એટલે વ્રજવાણીને એમાં યાદ કર્યા છે ભગવાન દ્વારકાધીશને કે વ્રજવાણીમાં વાલાયા પણ રમતા તા રંગ ભરી રાસ. વ્રજવાણીમાં આ વેરણ થઈતી સાતે વિસુ સૌ સાત. આ વ્રજવાણીમાં વેરણ થઈતી સાતે વિસુ સૌ સાત. કે ઢોલ થંભે ને આ રાસ થંભે તો ઢોલ થંભે ને આવો રાસ થંભે તો પછી થંભતા જેના શ્વાસ રે કેમ કે તમે રમવા આવ્યા તા મહારાસ રે હે મારા દ્વારિકાના નાથ રે તમે રમવા આવ્યા તા મહારાસ રે મારા દ્વારિકાના નાથ રે.